નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને શ્રેષ્ઠ ભારત ભવનમાં ટિકિટની બારી પર કામ કરતા સ્થાનિક આદિવાસી કર્મચારીઓને કોન્ટ્રાક્ટર દ્વારા રાતોરાત છૂટા કરી દેવાના વિરોધમાં આદિવાસી યુવા શક્તિ સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દરમિયાન સરકાર દ્વારા સ્થાનિકોને રોજગારી આપવામાં આવશે તેવો દાવો કરવામાં આવ્યો હતો. જો કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં મેન પાવર સપ્લાય બંધ કરવાનો કોન્ટ્રાક્ટ ખાનગી એજન્સીને આપવામાં આવ્યો છે. જોકે હાલમાં એજન્સીને બદલાતા નવી એજન્સી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ટિકિટ બારી પર કામ કરતા આદિવાસીઓને એકાએક છૂટા કરી દેવાતા તેમની રોજગારી છીનવાઈ જવા પામી છે, જેના વિરોધમાં આદિવાસી યુવા શક્તિ સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સ્થાનિકોને રોજગારી મળી રહે તે માટે કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. 20 તારીખે પણ એક આવેદનપત્ર આપી ચૂક્યા છે, પરંતુ તેનો અત્યાર સુધી અમને કોઈ જવાબ મળ્યો નથી. તેથી આજે અમે ફરી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. એ વખતે જ્યારે અમને સ્ટેચ્યુમાંથી છૂટા કરવામાં આવ્યા તો એમાં કોઈ પણ એજન્સી દ્વારા કોઈ એક મહિના અગાઉ લેટર આપવામાં આવતો નથી, ડાયરેક્ટ રાતોરાત છૂટા કરવામાં આવે છે. તેથી અમે બેકાર બની જાય છે. સ્ટેચ્યુ ખાતે અમારી જમીન કાયમી સરકારે લઈ લીધી છે, તો ત્યાં અમારી નોકરી કાયમી શા માટે નહીં? મેં અત્યારે 3 મહિનાથી બેકાર છું. મારા પરિવારને રોજગારી ચલાવવા માટે અમે હવે શું કરીએ? તો ત્યારબાદ અમે નિલેશ દુબે સાહેબે અમારા છોકરીઓ અને બહેનોને કીધું હતું કે અહીં કોઈ પણ તરવી સમાજની છોકરીઓ કે તરવી સમાજના લોકો અહીં નોકરી માટે જોઈએ નહીં. તો આ રીતે કોઈ એક પર્ટિક્યુલર સમાજ પર, આદિવાસી સમાજ પર આંગળી કરી છે, તો તેથી અમારા દરેક આદિવાસી ભાઈ બહેનોની લાગણી દુભાઈ છે. તો આ લાગણી દુભાઈ છે તથા આનોય જો જવાબ નહીં મળે તો અગારી અમે ઉગ્ર આંદોલન કરવા પણ તૈયાર છીએ. અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર ભારત ભવન છે ત્યાં અમે ટિકિટ કાઉન્ટર પર જોબ કરતા હતા. અમને જાણ પણ નહીં, કશું નહીં કર્યું અને અમને છૂટા કરી દેવામાં આવ્યા છે. બીજા એજન્સી બદલાતા આ રીતના આવું થયું છે. અમને આસિસ્ટન્ટ કમિશનર છે નિલેશ દુબે, તેમને એવું કીધું હતું કે એજન્સી બદલાય કે નહીં બદલાય તમને રાખવામાં જ આવશે, ને અમને ગેરંટી પણ આપી હતી. પણ અમે એમને તે દિવસ મળવા ગયા, એમને પૂછ્યું તો કહે છે કે એજન્સીવાળા તમને લેવાની ના પાડે છે. જ્યારે એજન્સીવાળાને અમે મળવા ગયા તો એવું કહે છે કે નિલેશ દુબે ના પાડે છે, તો અમારે વિશ્વાસ કોની ઉપર કરવો? અને એવું કહે છે કે અમારે તળવી સમાજના માણસો નહીં જોઈતા અને છોકરો નહીં જોઈતી. તો સમાજ વિશે તો આવું ના બોલાય એમનાથી, અને છોકરો નહીં જોઈતી એટલે નવી એજન્સીમાં પણ છોકરીઓ તો છે જ, તો એ આવું કહે છે કે છોકરીઓ નહીં જોઈતી. એવું એમને એવું કીધું છે કે મેં વાત કરીશ ઉપર, પછી તમારે જે કરવું તે કરજો, વાત કરીશ. મેં એવું કીધું છે એમને, નિલેશ દુબે સર જોડે વાત કરીશ એવું કીધું. જો અમારી માંગણી નહીં પૂરી થાય તો અમે ઉગ્ર આંદોલન કરશું. પછી અમે સ્ટેચ્યુમાં કોઈ પણ પ્રવાસીને અમે અંદર પ્રવાસ કરવા નહીં દઈએ.